जो मित्रों समय पर सरकारी भर्ती की तैयारी करता हो तो अनएकेडमी साथ इंडिया ना सौथी लार्जेस्ट ऑनलाइन लर्निंग प्लेटफॉर्म एट्ले कि अनएकेडमी साथ तमारी तैयारी की शुरुआत कर सको जमा तुम क्लास थ्री लेवल थी लैने जीपीएससी क्लास वन टू सुधी की तैयारी कर सको एना सीवाय पर तुम जोई सको टॉपर्स नाम पर बराबर जो लास्ट फॉरेस्ट गार्ड और पीएसए एक्जाम गई में स्पेशल क्लासेस आयोजन कर खास कर सब ऑडिटर एक्जाम है यको बे मे थी लैने सिक्स मे सुधी एना सीवाय फ्री टेस्ट आयोजन करना सीवाय तुम जोई सको अनएकेडमी पर आ बड़ी परीक्षा की तैयारी तुम अनएकेडमी जीपीएससी कैटेगरी सब्सक्रिप्शन में कर सको एना सीवाय क्लास थ्री कैटेगरी सब्सक्रिप्शन लो छो तेमा गुजरात लेवल जितली पर क्लास थ्री तलाटी अँ तुम जोई सको बिन सचिवालय तलाटी कमंत्री है पीएसआई है कॉन्स्टेबल है बड़ी परीक्षा क्लास थ्री की तैयारी कर सको एना सीवाय डेली करेंट अफेर्स यूट्यूब चैनल फॉलो कर सको लेट्स क्रेक्स गुजरात एक्जाम अनएकेडमी जीपीएससी एना सीवाय पर तुम फ्री क्लासेस अनएकेडमी एप्लिकेशन डाउनलॉड करवानी रहेशे प्ले स्टोर पर जेनी लिंक तुमने डिस्क्रिप्शन में आपेली छे। नमस्कार मित्रों मेरी यूट्यूब चैनल गुजरात स्टडीज में फरी एक नया वीडियो में आपनो हार्दिक स्वागत करो छो। तो मित्रों आज की सरकारी भर्ती की बात करें तो आज रिक्रूटमेंट आएल है ये मल्टीपर्पज हेल्थ वर्कर में भर्ती आएल है एना विषे आज वीडियो में मल्टीपर्पज भर्ती है हेल्थ वर्कर की एना विषे आज वीडियो में संपूर्ण माहिती मिलवानी है। घणा बधा लोकोने इंस्टाग्राम पर रिक्वेस्ट थी कि एमपीएचडब्ल्यू विषय डिटेल में माहिती आपो कि एलिजिबिलिटी क्राइटेरिया योग्यता शू मांगे एक्जाम पेटर्न सिलेबस सिलेक्शन प्रोसेस सैलरी शू है संपूर्ण माहिती पर एक कम्प्लीट वीडियो बनाने आयो। तो आज वीडियो में आप एमपीएचडब्ल्यू विषय संपूर्ण माहिती मिलवाने छे एवी ज रीते FHW विषे पण माहिती आपणे एक वीडियो आपणी चैनल पर छे जेमा फीमेल हेल्थ वर्कर नो शो होय छे संपूर्ण माहिती एना पर वीडियो अवेलेबल छे तो तमे चैनल पर जोई शको छो। तो आज प्रकारना वीडियोज माटे चैनल जरूर सब्सक्राइब करो जो तमे आपणी चैनल पर नवा आए तो। हवे मित्रों आ स्क्रीन पर तमे जोई शको छो कि जे जीपीएसएसबी द्वारा गई काले जे नोटिफिकेशन जाहिर करवामां आव्युं हतुं एमपीएचडब्ल्यू नी एना विषे अहींया तमे आजना वीडियो में आ नोटिफिकेशन आधारे संपूर्ण माहिती मेळवशो। तमे आ स्क्रीन पर तमे जोई शको छो कि मल्टीपर्पज हेल्थ वर्कर पुरुष वर्ग त्रण आना माटे मात्र पुरुष उम्मीदवार ज अरजी करी शकशे जेना फॉर्म भरवानुं मित्रों अहींया तमे जोई शको छो कि 16 मे 2022 थी बपोरे स्टार्ट थवाना छे अने 13 मे 2022 लास्ट डेट आपेली छे 31 मे 2022 सुधी में तमारे ऑनलाइन अरजी करवानी रहेशे। हवे आना विषे योग्यता शू मांगेली छे एलिजिबिलिटी क्राइटेरिया शू राखवामां आवेला छे एना विषे वात करता पहेला तमने जणावी दू केटली वेकेंसी आवेली छे क्या जिल्ला में केटली वेकेंसी आवेली छे अने केटेगरी वाइज केटली वेकेंसी आवेली छे ए पण तमे अहींया स्क्रीन उपर तमे जोई शको छो कि क्या जिल्ला में केटली वेकेंसी अने क्या केटेगरी में केटली वेकेंसी आवेली छे। ओके हवे तमने बीजू एक जणावी दो कि आमा टोटल वेकेंसी केटली छे तो 1886 वेकेंसी आवेली छे केटली 1886 वेकेंसी आवेली छे अने अहींया स्क्रीन उपर तमे जोई शको छो के 1886 जग्याओ पैकी 77 जग्या शारीरिक अशक्यता धरावता एटले के दिव्यांग उम्मीदवार माटे अनामत छे अने जे संबंधित केटेगरी जनरल ईडब्ल्यूएस एससी एसटी ई एससीबीसी सामे सर्वर करवामां आवशे एटले के 77 जग्या छे ए दिव्यांग उम्मीदवार छे एमना माटे कहेवाय के अनामत राखवामां आवेली छे। बीजू आग बात करें हमें कि इलिजिबिलिटी क्राइटेरिया शू राखवामां आवेलो छे के आना माटे जे शैक्षणिक लायकात शू मांगेली छे एज क्राइटेरिया शू छे एना विषे डिटेल में माहिती मेळवशो। तो घणा बधा लोकोने जे कहेवाय के एज्युकेशन क्वालिफिकेशन लईने कन्फ्यूजन छे घणा बधा लोको इंस्टाग्राम पर मेसेज करीने पूछता होय छे कि आ एमपीएचडब्ल्यू में जे रिक्रूटमेंट आवेली छे एना माटे अमे जे शैक्षणिक लायकात शू मांगेली छे अने बीजू अहींया तमे जोई शको छो कि जे शैक्षणिक लायकात मांगेली छे अहींया सौथी पहेला अहींया तमे जोई शको छो कि કેન્ડિડેટ સેલ હેવ સક્સેસફુલી કમ્પ્લીટેડ મિનિમમ 1 યર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બેઝિક કોર્સ સર્ટિફિકેટ એટલે કે તમારી પાસે ઓછામાં ઓછા 1 વર્ષનું જે એમપીએચડબ્લ્યુનો કોર્સ કરેલો હોય એનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ અથવા તો તમે ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ। ઓકે ડિપ્લોમા કોર્સ કરેલો હોય એમપીએચડબ્લ્યુનો તો પણ ચાલી જશે। એના સિવાય અહીંયા તમે જોઈ શકો છો કે મિનિમમ 1 યર સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કોર્સ કરેલો હોય તો પણ માન્ય ગણવામાં આવશે। જો તમે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ સોરી એમપીએચડબ્લ્યુનો કોર્સ નથી કરેલો તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હશે તો પણ માન્ય રહેશે બરાબર। અને બીજું જે લોકો સેનેટરી ઇન્સ્પેક્ટરમાં ફોર્મ ભરવા માગતા હોય એડમિશન લેવા માગતા હોય તો એમને એક ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ કહેવાય કે તમે ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈ અને સેનેટરી ઇન્સ્પેક્ટરનો 1 યરનો કોર્સ કરી શકો છો બરાબર તો તમે એમપીએચડબ્લ્યુ માટે પણ ઇલિજિબલ થઈ જશો। બીજું અહીંયા તમે જોઈ શકો છો જો તમે સેનેટરી ઇન્સ્પેક્ટરનો પણ કોર્સ નથી કરેલો તો મિનિમમ તમારી પાસે 1 યરનું સર્ટિફિકેટ હોવું જોઈએ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો બરાબર અથવા તો ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ બરાબર। તો જે આ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ અને સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ બંને અલગ અલગ કોર્સ છે બરાબર તો આ બંનેમાંથી કોઈ પણ એક કોર્સ કરેલો હોય તો તમે એલિજિબલ છો।
બીજું એના સિવાય આગળ વાત કરીએ કે હેવર પાસ્ડ ધ ડિપ્લોમા સેનિટરી ઇન્સ્પેક્ટર ઓફ હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર કોર્સ ફ્રોમ ધ યુનિવર્સિટી. બરાબર, જે મેં આગળ કીધું એ પ્રમાણે કે જે તમે ઇન્સ્પેક્ટરનો કોર્સ, સેનિટરી ઇન્સ્પેક્ટર અથવા તો હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. તો આ પ્રમાણે અહીંયા લાયકાત આપેલી છે, તમે આમાંથી કોઈ પણ એક પ્રમાણે જો એલિજિબલ હોય, યોગ્યતા ધરાવતા હોય તો તમે એલિજિબલ છો ફોર્મ ભરવા માટે. એના સિવાય વાત કરી લો કે તમને બેઝિક નોલેજ હોવું જોઈએ કોમ્પ્યુટર, ગુજરાતી અને ઇંગ્લિશનું, એના એના સિવાય કોમ્પ્યુટરનું પણ તમને બેઝિક નોલેજ હોવું જરૂરી છે. એના માટે તમને મેં આગળ કીધું એ પ્રમાણે કે તમારી પાસે ધોરણ 10 અથવા ધોરણ 12માં કોમ્પ્યુટર વિષયના માર્ક્સ માર્કશીટમાં એડ હોય, બોર્ડની જે માર્કશીટ આવે છે ધોરણ 10 અથવા ધોરણ 12 બંનેમાંથી કોઈ પણ એકમાં કોમ્પ્યુટરના માર્ક્સ ઉમેરેલા હોય તો તમારે કોઈ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ મૂકવાની જરૂર રહેતી નથી. ત્યાર પછી આપણે વાત કરીએ કે ઉંમર મર્યાદા કેટલી રાખવામાં આવેલી છે, એજ ક્રાઇટેરિયા શું છે. તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે સરકારની નવી ગાઈડલાઈન પ્રમાણે તમને જે 1 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે, આમ 33 વર્ષ મેક્સિમમ ઉંમર લિમિટ હોય છે, પરંતુ જે સરકારના નવી ગાઈડલાઈન પ્રમાણે 1 વર્ષ વધારવામાં આવેલું છે, એમ કરીને 34 વર્ષ નક્કી કરવામાં આવેલ છે. એટલે કે આ જે ઉંમર છે એ મેક્સિમમ એજ બતાવે છે કે મેક્સિમમ 34 વર્ષ સુધી ઉમેદવાર ફોર્મ ભરી શકે છે, પરંતુ મિનિમમ ઉંમરની વાત કરીએ તો મિનિમમ 18 વર્ષ તમારા પૂરા હોવા જોઈશે, મિનિમમ તમારા 18 વર્ષ પૂરા હોવા જોઈશે તો તમે એલિજિબલ છો ફોર્મ ભરવા માટે. બીજું કે જે સરકારના નિયમ છે એ પ્રમાણે તમને ઉંમરમાં જે છૂટછાટ મળતી હોય છે, ઉપલી વય મર્યાદામાં જે તમને કેટેગરી પ્રમાણે છૂટછાટ મળતી હોય છે, એ તમને અહીંયા 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષની જે તમારી કેટેગરી છે એ પ્રમાણે તમને ઉંમરમાં છૂટછાટ મળતી હોય છે. બરાબર, હવે આપણે વાત કરીશું કે જે તમને આમાં સેલેરી કેટલી મળતી હોય છે, તો સેલેરી વિશે પણ વાત કરીએ કે સેલેરી આમાં કેટલી છે. બીજું કે તમને જણાવી દીધું કે કોમ્પ્યુટરની જાણકારી એટલે કે જે સર્ટિફિકેટને લઈને જો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો અહીંયા સ્પષ્ટ રૂપે કીધું છે કે ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય પાસ કરેલ હોય તો પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈશે, બાકી જરૂર નથી. ઓકે, જો ધોરણ 10 અને 12માં હોય તો. પગાર ધોરણની વાત કરીએ કે સેલેરી કેટલી મળશે, તો 19,950 રૂપિયા પ્રતિ માસ ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ આ ઠરાવથી નિયત થયેલ અન્ય લાભો મળવા પાત્ર રહેશે. એટલે કે 19,950 રૂપિયા તમને ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે, અને જે સરકારના પ્રમાણે જે નિયમ છે એ પ્રમાણે તમને સરકારી લાભ પણ મળશે. ઓકે, હવે આગળ વાત કરીએ અરજી કેવી રીતે કરવાની છે, તો ઓજસની વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અહીંયા સ્પષ્ટ રૂપે તમે મોટા હાઇલાઇટેડ અક્ષરે જોઈ શકો છો, ojas.gujarat.government.in આ વેબસાઇટ તમારે ગૂગલ પર સર્ચ કરી અને તમે આના વિશે વધુ વિગતવાર માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન પણ એપ્લાય કરી શકશો. ઓકે, હવે આગળ વાત કરીએ પરીક્ષાની ફીસ બાબતે કે પરીક્ષાની ફી કેટલી છે, તો અહીંયા તમે જોઈ શકો છો નીચે મુજબના કેટેગરી ઉમેદવારોએ કોઈ પણ પ્રકારની પરીક્ષાની ફી ભરવાની રહેશે નહીં. એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ અને એક્સ સર્વિસમેન તમામ કેટેગરીના ઉમેદવારે ફી ભરવાની રહેતી નથી, જનરલ કેટેગરીના ઉમેદવારે જ ફી ભરવાની રહેશે. તો કેટલી ફી ભરવાની છે, તો 100 રૂપિયા ફી ભરવાની રહેશે. ઓકે, હવે વાત કરીએ કે લેખિત જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે એની જે પસંદગી પ્રક્રિયા કેવી છે, સિલેક્શન પ્રોસેસ કઈ ટાઈપનું છે એના વિશે વાત કરીએ, તો મિત્રો તમને જણાવી દઉં કે સિલેક્શન પ્રોસેસમાં આમાં ફક્ત અને ફક્ત એક જ લેખિત પરીક્ષા લેવામાં આવશે, ફક્ત એક લેખિત પરીક્ષા રહેશે, કોઈ સીપીટી નથી, ડાયરેક્ટ તમારી એક લેખિત પરીક્ષા લેવામાં આવશે 100 માર્ક્સની, અને એના આધારે જ આ 100 માર્ક્સ તમારે નક્કી કરશે કે તમને જોબ મળશે કે નહીં. બરાબર, તો આ 100 માર્ક્સનું અહીંયા સિલેબસ અને એક્ઝામ પેટર્ન તમે જોઈ શકો છો કે જે ક્વેશ્ચન પેપર હશે એ 4 સેક્શનમાં પેપર હશે, અને 4 સેક્શન અહીંયા તમે જોઈ શકો છો, જીકે, જીએ અને ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામર, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર, અને ક્વેશ્ચન પેપર જે તમને જે 450 માર્ક્સમાં જે પૂછાશે સૌથી હાઇએસ્ટ માર્ક્સમાં એ તમારા એજ્યુકેશન ક્વોલિફિકેશનના રિગાર્ડિંગ સંબંધિત પૂછવામાં આવશે. બરાબર, ઓકે, તો 50 માર્ક્સ તમારા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો એ 50 માર્ક્સ ઉપર ખાસ ધ્યાન આપવાનું રહેશે. બાકીના જે 50 માર્ક્સ છે એના વિશે જો તમને મટીરિયલ જોઈતું હોય તો આપણે ગુજરાત સ્ટડીઝ ટેલિગ્રામ છે, ગુજરાત સ્ટડીઝના નામથી ટેલિગ્રામ છે, તમે ટેલિગ્રામ પર ગુજરાત સ્ટડીઝ સર્ચ કરજો તો તમને આપણી ચેનલ મળી જશે. ત્યાં ઉપર પિન કરેલી છે જીકે, જીએ ગુજરાતી અને ઇંગ્લિશના તમને મટીરિયલ ત્યાંથી મળી જશે, જે તમને દરેકે દરેક જીપીએસએસબી એટલે કે પંચાયત વિભાગની દરેક પરીક્ષામાં ઉપયોગી રહેશે. લિંક તમને કોમેન્ટ પિન કરી દઈશ અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. ઓકે, અને આવનાર પોસિબલ હશે તો આ 50 માર્ક્સનો પણ મટીરિયલ મૂકવાનો હું પ્રયત્ન કરીશ. ઓકે, તો 60 મિનિટ તમને સમય આપવામાં આવશે, કેટલી 60 મિનિટ આપવામાં આવશે 50 માર્ક્સ માટે. બીજું તમને જણાવી દઉં કે જીકે, જીએનો અહીંયા સિલેબસ આપેલો છે થોડા કે આ જનરલ નોલેજ અને જનરલ અવેરનેસમાંથી ક્યાંથી પ્રશ્નો પૂછ્યા છે, તો તમે અહીંયા જોઈ શકો છો આ 11 ટૉપિક્સ આપેલા છે, અને આમાંથી તમને જીકે, જીએ જે 20 માર્ક્સમાં છે એ પૂછવામાં આવશે. ઓકે,
અને નેગેટિવ માર્કિંગની વાત કરું કે આમાં માઇનસ સિસ્ટમ છે તો 0.33 માર્ક્સ કાપવામાં આવશે, 0.33 માર્ક્સ કાપવામાં આવશે. જો તમારો કોઈ જવાબ ખોટો પડે છે તો એના 0.33 માર્ક્સ કપાઈ જશે. ઓકે, બીજું જે પણ ઇમ્પોર્ટન્ટ હતું મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હજુ પણ જો તમને કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને પૂછી શકો છો અને મને ઇન્સ્ટાગ્રામ પર પણ મેસેજ કરીને પર્સનલી આ ભરતી બાબતે વિગતવાર માહિતી મેળવી શકો છો. તો બસ આજે વિડીયો પૂરતું આટલું જ. મટીરિયલની લિંક કમેન્ટ કરી દઈશ અથવા તો તમે ટેલિગ્રામ પર સર્ચ કરીને પણ માહિતી મેળવી શકો છો.